રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિના બાકી રહ્યા છે ત્યારે રાજ્યમાં ગુજરાત સરકારે નાના ફેરિયાઓને પોતાની તરફ આકર્ષિત કરવા મહત્ત્વની જાણકારીઓ બહાર પાડી હતી તેની આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું પરંતુ તમે એ પહેલાં અમારી ચેનલ પર નવા હોય તો આ વિડીયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો જેથી અમારા વિડીયોની નોટિફિકેશન મળે સૌથી પહેલાં મિત્રો સમય બગાડ્યા આગળ શરૂ કરીએ આ વિડીયોને તો મિત્રો ગાંધીનગર ખાતે આજે રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતા હેઠળ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ શેરી ફેરિયાઓને 263 કરોડ રૂપિયાની સહાય માટે જાણ કરવામાં આવી હતી તો મિત્રો રાજ્યમાં કોરોનાની મહામારીના કારણે નાના અને શેરી ફેરિયાઓની હાલત કપડી થઈ હતી જેથી શેરી ફેરિયાઓને આર્થિક સંકટથી બહાર નીકળવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વનિધિ યોજના બહાર પાડી હતી જોકે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી હતી આ યોજના પ્રથમ તબક્કે અરજદારને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે આ 9% સહાય ધિરાણરૂપી બની શકે છે અને જેમાં કેન્દ્ર સરકાર 7% રકમ ભરશે અને અરજદાર 2% રકમ ભરવાની રહેશે જો અરજદાર સમયસર ધિરાણ રકમ પૂર્ણ કરશે તો બીજા તબક્કામાં 20,000 રૂપિયાની અને તેમજ ત્યારબાદ જો અરજદાર સમયસર ધિરાણની રકમ પૂરી કરશે તો બીજા તબક્કામાં 20,000 અને ત્યારબાદ ત્રીજા તબક્કામાં 50,000 રૂપિયાની સહાય 9% ધોરણે આપવામાં આવશે જોકે ગુજરાતના નાના ધંધાઓ અને વ્યવસાય માટે 2,35,000 શેરી ફેરિયાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ રૂપે 263 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે જેના પગલે આજે પ્રધાનમંત્રીના હસ્તે મહાત્મા મંદિર ખાતે પીએમ સ્વનિધિ ઉત્સવ અન્વયે 26 શેરી ફેરિયાઓને કુલ 6,10,000ની લોન ધિરાણ ચેક વિતરણ કરવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર આ યોજનાનો લાભ વધુમાં વધુ માત્ર લોકોને લે તે માટે રાજ્ય સરકારને આ કામ સોંપ્યું છે જેથી આગામી ચૂંટણીના તબક્કામાં સરકારને આ યોજનાનો હેઠળ બહોળો ફાયદો થઈ શકે છે મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક કરો અને આવા જ યોજનાલક્ષી તેમજ રાજકારણલક્ષી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો